સુરતમાં એક પછી એક હત્યાની ઘટનાઓ બની હતી, જેમાં લિંબાયત વિસ્તારમાં ઋષિકેશ એન્ક્લેવ ગેટ પાસે નીતિશ પાટીલ નામના યુવાનની ચપ્પુના ઘા મારી કરાયેલી હત્યા મામલે લિંબાયત પોલીસે તપાસ હાથ ધરી ત્રણ હત્યારાઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. લિંબાયત પોલીસ મથકની હદમાં ગત રવિવારના રોજ લિંબાયતના ઋષિકેશ એન્ક્લેવના ગેટ પાસે જ નીતિશ પાટીલ નામના યુવાનની ચપ્પુના ઘા જગી ઘાતકી હત્યા કરી દેવાઈ હતી. બનાવના પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી મરનાર યુવકના મૃતદેહને પીએમ અર્થે મોકલી તપાસ શરૂ કરી હતી. તો પોલીસે તપાસમાં મૃતક નીતિશ પાટીલની દશરથ ઉર્ફે કાણિયો પાટીલ સાથે અગાઉ ઝઘડો થયો હતો. આ ઝઘડાની અદાવતમાં નીતિશ પાટીલની હત્યા કરી દેવાઈ હોવાનું સામે આવ્યું હતું. હત્યા કર્યા બાદ દશરથ ઉર્ફે કાણિયો તેના સાગરીતો સાથે ભાગી છૂટ્યો હતો. લિંબાયતમાં લગભગ 7 જાન્યુઆરીનો બનાવ છે. સવારનો વહેલા કામના મરણ જનાર ભાઈ નીતિશ રામદેવ પાટીલ પોતે પોતાના બાળકો લઈ અને કંઈક નાસ્તો કરવા બહાર નીકળેલા અને એ દરમિયાન એને જૂનો આ એક દશરથ કાણિયો નામનો વ્યક્તિ, જેની સાથે એને અગાઉ પણ એક વાર માથાકૂટ થયેલી ગણપતિ બાબતે, તો એ પણ ત્યાંથી નીકળેલો હતો. એકબીજા કે તું કેમ અહીંથી નીકળ્યો છે, તું કેમ અહીંયા આવ, એમ કરીને બંને વચ્ચે બોલાચાલી થયેલી. એ દરમિયાન દશરથે બાજુમાં એક દુકાન છે મનોજની, ત્યાં એનું કંઈક ચપ્પુ રાખેલું, એ ચપ્પુ લઈ અને આ એને આના પગના ભાગે જમણા ભાગે મારી દીધેલું અને એ પણ ખૂબ ઘાયલ થયેલો અને એના વાઈફ પણ એને ત્યાં આગળ દવાખાને લઈ જતા એ પોતે સ્મિમેરમાં એક્સપાયર થઈ ગયેલો. આ બાબતે લિંબાયત પોલીસે 302નો ગુનો પણ દાખલ કર્યો છે. ત્યારબાદ આ કામના આરોપી દશરથ કાણિયાને પણ અમે અટક કર્યો છે અને મનોજ જેને ચપ્પુ રાખવા આપેલો, જેના દુકાનમાં રાખેલ, એને પણ આ ગામમાં જે ચપ્પુ છે એણે મનોજે પોતે બીજા સંતોષ નામના વ્યક્તિને આપી દીધેલું. તો આ બંને બીજા બે આરોપીઓને પણ આ ગુનાના જે પુરાવો છે એને નાશ કરવામાં મદદ કરેલી, તે બાબતે તે બેને પણ અમે આ ગુનાના કામે અટક કર્યા છે. કુલ આ કામના 3 આરોપીઓને અમે અટક કર્યા છે આ ગુનામાં અને આ જે દશરથ ઉર્ફે કાણિયો છે એની વિરુદ્ધમાં ઓછામાં ઓછા પ્રોહિબિશન તેમજ અન્ય ગુનાઓ 10 ગુનાઓ એની વિરુદ્ધમાં દાખલ થયેલા છે. અગાઉ એની પાસા પણ થઈ ચૂકેલી છે. એટલે આ ખૂબ ખૂનખાર આરોપી હતો અને એને પોલીસે તાત્કાલિક ગણતરીના 1 કલાકમાં એને ઝડપી લીધો અને આ ગુનાના કામે અટક કરેલો છે. ગુનામાં તો એક જ કે એ અગાઉ ગણપતિમાં એ લોકો સોસાયટીમાં આજુબાજુમાં જ બધા રહેતા હોય, મળતા હોય, તો કંઈક ગણપતિ બાબતમાં કંઈ બોલાચાલી થયેલી એની અદાવત હતી અને એકબીજાને ત્યાં બેસવાના હતા, જ્યારે મળે ત્યારે એકબીજા ઝઘડતા હતા એકબીજા સાથે, એટલે આ જૂની અદાવત હતી એ બાબતે ઝઘડો થયેલો. લિંબાયત પોલીસે હત્યા મામલે તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ નીતિશ પાટીલની ઘાતકી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારા દશરથ ઉર્ફે દશરથ કાણિયો પાંડુરંગ પાટીલ, મનોજ અશોક પાગરે પાટીલ અને સંતોષકુમાર ઉર્ફે તતુ રજુભાઈ પટેલને ઝડપી પાડી સળિયા પાછળ ઢકેલી દીધા હતા.